Question number 6. Read the following interviews and answer the question. One interview and 3 questions. 3 માર્કનો સવાલ હોય છે. આ સવાલમાં એટલે કે આ ક્વેશ્ચન નંબરમાં તમારે ઇન્ટરવ્યૂનો ડાયલોગ આપ્યો હશે. તે ડાયલોગમાંથી ક્વેશ્ચન પૂછવામાં આવશે. તે ક્વેશ્ચનના આન્સર તમારે આપવાના છે. અહીંયા 3 સવાલ તમને આપવામાં આવશે. 3 ક્વેશ્ચન આપવામાં આવશે અને તે દરેક ક્વેશ્ચનનો 1 માર્ક હશે. અહીંયા પહેલું ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યું છે. રીડ ધ ઇન્ટરવ્યૂ ઓફ મિસ બીમ ટેકન બાય ઇવી લુકાસ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. પરીક્ષામાં કોઈ પણ એક જ ઇન્ટરવ્યૂ આવશે. તો શરૂઆત કરીએ મિસ બીમ અને ઇવી લુકાસનું દ્વારા જે ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે મિસ બીમનું, તેના વિશે. ઇવા લુકાસ કહે છે, સેડ, વોટ આર ધ સ્કોલેસ્ટિક મેથડ્સ વિચ આઈ હેડ હિયર્ડ અબાઉટ ઇટ. સવાલ પૂછે છે. મિસ બીમ કહે છે, નો, મોર ધેન ઇઝ needful to get application into them, and thus only of the simplest spelling, editing, subtracting, multiplying, writing. The rest is done by reading to them and by illustrated discourses during which they have to sit still and keep their hands quiet. Practically there are no other lesson at all. એટલે કે જે એમની જે સ્કૂલની મેથડ છે, પદ્ધતિ છે ભણાવવાની, તે પદ્ધતિ વિશે મિસ બીમ કઈ રીતે ભણાવશે તેના વિશે ઇવી લુકાસ તેમને કહે છે. કે મિસ બીમ ની પદ્ધતિ વિશે પૂછે છે અને મિસ બીમ તેનો જવાબ આપવા કહે છે કે આ રીતે હું સ્પેલિંગ, એડિટિંગ કરીને સબસ્ટ્રિંગ, મલ્ટીપ્લાઇંગ, રાઇટિંગ એ બધી પદ્ધતિઓથી હું ભણાવીશ. ઇવી લુકાસ પૂછે છે, વોટ ઇઝ ધ રિયલ એમ ઓફ યોર સ્કૂલ. તો મિસ બીમ જવાબ આપે છે, ધ રિયલ એમ ઓફ ધીસ સ્કૂલ ઇઝ નોટ સો મચ ટુ ઇન્સ્ટિલ થ્રુ thought as thoughtfulness, humanity, citizenship. That is the ideal I have always had, and happily there are parents good enough to trust me to try and put it into execution. Look out of the window a minute, will you? What do you see? એટલે કે એમનો જે મેન હેતુ હોય છે સ્કૂલનો, તે વિદ્યાર્થીઓને નાગરિકો શીખવવાની, માનવતા શીખવવાનું, વિચારશીલ બનાવવાનું, એવી જે આઈડિયાઝ હોય છે તેના દ્વારા મિસ બીમ એ આઈડિયા વિદ્યાર્થીઓમાં એ પૂર્ણ કરવા માગે છે અને વાલીઓ એના ટ્રસ્ટ કરે એવું એક્ઝિક્યુશન, એવું પ્રદર્શન એ રજૂ કરવા માગે છે. અને એ ઇવી લુકાસને બારીની બહાર જોવા કહે છે. ઇવી લુકાસ કહે છે કે આઈ સી સમ વેરી બ્યુટિફુલ ગ્રાઉન્ડ્સ એન્ડ અ લોટ ઓફ જોલી ચિલ્ડ્રન, બટ વોટ perplex me and pains me too is to notice that they are not all as healthy and active as I should wish. As I came in, I saw one poor little things being late about owing to some trouble with her eyes, and now I can see 2 more in the same plight, while there is a girl with a crutch just under the window watching the other at play. She seems to be a hopeless cripple. બરાબર. તો જે બારીની બહાર જે રજૂઆત કરે છે કે બાળકો ખુશ છે પરંતુ તેઓ બધા અનહેલ્થી અને અનએક્ટિવ દેખાય છે, એટલે કે નબળા દેખાય છે, અને તેના વિશે એ જવે છે અને એક ગર્લ્સને પણ તે ત્યાં જુએ છે. પહેલો સવાલ છે, વોટ આર ધ સ્કોલેસ્ટિક મેથડ ઓફ મિસ બીમ. મિસ બીમની જે ભણાવવાની પદ્ધતિ છે સ્કૂલમાં તેના વિશે પૂછવામાં આવ્યું છે. તો જવાબ છે, સ્કોલેસ્ટિક મેથડ ઓફ મિસ બીમ, ધ સિમ્પલેસ્ટ સ્પેલિંગ, એડિટિંગ, સબસ્ટ્રિંગ, મલ્ટીપ્લાઇંગ, રાઇટિંગ, રીડિંગ ધ ઇલિસ્ટ્રેટેડ ડિસ્કોર્સિસ. ત્યારબાદ હુ ટ્રસ્ટ મિસ બીમ, વાય, કોણ ટ્રસ્ટ કરે છે એટલે કરશે. ધ પેરેન્ટ્સ ટ્રસ્ટ મિસ બીમ બીકોઝ, કારણ કે ધ એમ, અહીંયા એમનો સ્પેલિંગમાં આઈ રહી ગયો છે લખવાનો, તો એ તમે એડ કરી દેજો, AIM. At the school is not so much instilled thought as thoughtfulness, humanity, citizenship, and school always try and put it into execution. ત્યારબાદ ત્રીજો સવાલ, વોટ ડઝ ઇવી લુકાસ
સી આઉટ ઓફ ધ વિન્ડો. તો એવી લુકાસ વિન્ડોની બહાર શું જુએ છે? તો લુકાસ સમ વેરી બ્યુટિફુલ. અહીંયા લુકાસ સો, એવી લુકાસ સો, એ રીતનો જવાબ આવશે. એવી લુકાસ સો some very beautiful grounds and a lot at jolly children, but they are not or less healthy and active as he solved with our little things. Think a girl with crutch just under the window watching the other at play. ત્યારબાદ બીજો પેરેગ્રાફ. રીડ ધ ઇન્ટરવ્યૂ ઓફ સુનિતા વિલિયમ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. ઇન્ટરવ્યુઅર, હાઉ ડઝ ગ્રેવિટી વર્ક ઇન ધ સ્પેસ? અહીંયા સુનિતા વિલિયમ્સનું ઇન્ટરવ્યૂ છે. ઇન્ટરવ્યુઅર પૂછે છે હાઉ ડઝ ગ્રેવિટી વર્ક ઇન ધ સ્પેસ. સુનિતા વિલિયમ્સ એક એસ્ટ્રોનોટ છે, જે તમે બધા જાણો જ છો. તેના વિશે છે. સુનિતા વિલિયમ્સ કહે છે, વેલ there is no gravity of her to speak of so nothing pulls us down on the floor like it does on earth. Gravity, the force that holds things into the planet, gets weaker and weaker as we go further and further away from the center of the earth. There is still some gravity where we are, and when as far out as our moon. That is why our moon stay in orbit around the earth. We don't feel the gravity of her because it is so much smaller than the force we feel when we are on the earth. જ્યારે તેમની ચંદ્ર પરની જે યાત્રા છે, તેમના એટલે કે અવકાશ યાત્રા જે છે તેના અનુભવ વિશે તેમને પૂછવામાં આવ્યું છે. અને જે ગ્રેવિટી અહીંયા હોય છે તેટલે ત્યાં હોય છે, એ કઈ રીતનું હોય છે આકાશમાં અવકાશમાં, તેના વિશે એને સવાલ પૂછવામાં આવ્યો છે અને એનો તે જવાબ આપે છે. ઇન્ટરવ્યુઅર, હેવ યુ ડિસ્કવર એની ન્યૂ પ્લેનેટ? કે તમે કોઈ નવા ગ્રહને શોધ્યો છે? સુનિતા વિલિયમ્સ, અનફોર્ચ્યુનેટલી not so far. We need our large telescope and smaller spacecraft which are traveling throughout our galaxy to see new planet. We are closer to the earth than our moon. We are only 200 miles above the earth's surface. એટલે કે 200 માઇલ્સ દૂર હતા અર્થની સપાટીથી. રિયલાઇઝિંગ ધીસ યુ હેવ ટુ થિંક અબાઉટ હાઉ થિન અવર એટમોસ્ફિયર ઇઝ ધ પ્રોટેક્ટિંગ અસ. એટલે કે તમે વિચારી શકો છો કે આપણું જે એટમોસ્ફિયર છે, વાતાવરણ છે, તે આપણને કેટલું બચાવે છે. વોટ હેપન્સ વેન વી ગો ફર્ધર અવે ફ્રોમ ધ સેન્ટર ઓફ ધ અર્થ? when we go further away from the center of the earth, there is still some gravity where we are, and even as far out is over the moon. જવાબ આ રીતે આવશે. બીજો સવાલ, why astronauts do not feel any gravitational force? Astronauts don't feel away gravitational force because if he was so much smaller than on the earth. ત્યારબાદ, what astronaut needs to discover any new planet? તો જવાબ છે astronaut needs large telescope and smaller spacecraft which are traveling throughout galaxy to assess new planets. Next, read the interview of famous environment Arun Krishnamurthy and answer the question. એન્વાયરમેન્ટ પર્યાવરણ શાસ્ત્રી અરુણ કૃષ્ણમૂર્તિ વિશે ઇન્ટરવ્યૂ છે. ઇન્ટરવ્યુઅર, હાઉ મેની ડેઝ ડઝ ઇટ ટેક ટુ ક્લિયર અ લાર્જ લેક? એટલે કે મોટા તળાવને સાફ કરવામાં તમને કેટલા દિવસ લાગે છે? અરુણ કૃષ્ણમૂર્તિ કહે છે, ડિપેન્ડિંગ ઓન ધ સાઇઝ ઓફ ધ લેક એન્ડ ધ અમાઉન્ટ ઓફ ગ્રેવેજ. એટલે કે ડિપેન્ડિંગ એટલે કે આધારિત છે, ઓન ધ સાઇઝ એટલે કે કદ, ઓફ ધ લેક એટલે કે તળાવના કદ પર આધારિત છે, એન્ડ અમાઉન્ટ માત્રા, ઓફ ગાર્બેજ એટલે કે કચરાની જેટલી માત્રા છે તેના પર આધારિત છે. ઇટ કેન ટેક એનીવેર બિટવીન 5 days and 3 months. ઇટ કેન ટેક એટલે કે લાગે છે, એનીવેર કોઈ પણ જગ્યાએ, બિટવીન 5 days and 3 months 5 દિવસ અને 3 મહિના જેટલો સમય લાગે છે. ટુ કમ્પ્લીટલી ક્લીન અ લેક એટલે કે તળાવને સંપૂર્ણ રીતે સાફ કરવામાં 5 દિવસો અને 3 મહિના જેટલો સમય લાગે છે, ની વચ્ચે લાગે છે. વી હેવ અવર ટૂલ્સ લાઇક રેક્સ એન્ડ સ્પીડ્સ એટલે કે અમે અમારા જે સાધનો છે, રેક્સ અને સ્પીડ્સ
તેનો ઉપયોગ કરીએ છીએ પાવડાનો. We also use heavy machinery like earth movers and polyking to deslide the lake and clear the weeds and shrubs that are harmful. એટલે કે અમે વધારે ઉપયોગ કરીએ છીએ હેવી મશીનરી એટલે કે ભારે મશીનોનો, જેવી કે અર્થ મૂવર્સ એન્ડ પોકલિંગ ટુ ડિસ્લાઇડ ધ લેક એન્ડ ક્લિયર ધ વીડ્સ એન્ડ સ્ટ્રબ્સ ધેટ આર હાર્મફુલ. અને જે નુકસાનકારક વસ્તુઓ છે વીડ્સ અને સ્ટ્રબ, તેને સાફ કરવા માટે અમે હેવી મશીનરીઓ જેવી કે અર્થ મૂવર્સ અને પોકલિંગનો પણ ઉપયોગ કરીએ છીએ. ઇન્ટરવ્યુઅર: વોટ ઇઝ યોર ઓપિનિયન કેન ચિલ્ડ્રન એન્ડ યંગ એડલ્ટ ડુ ફોર ધ એન્વાયરમેન્ટ? એટલે કે તમારો શું મંતવ્ય છે કેન ચિલ્ડ્રન એન્ડ યંગ એડલ્ટ્સ એટલે કે બાળકો અને જે જુવાન મોટાઓ છે, જે યુવાનો છે, તેમના જે કામ ડુ ફોર ધ એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ માટે જે એવું કામ કરે છે તેમના માટે તમારું શું મંતવ્ય છે? અરુણ કૃષ્ણમૂર્તિ: ફર્સ્ટલી વી શુડ ઓલ સ્ટોપ થ્રોવિંગ ટ્રેશ આઉટસાઇડ અવર હોમ્સ. એટલે કે પહેલાં તો આપણે બધાએ જ બંધ કરવું જોઈએ થ્રોવિંગ ફેંકવાનું કચરો આઉટસાઇડ બહાર, ઓવર હોમ્સ આપણા ઘરની બહાર. નેક્સ્ટ વી શુડ રિડ્યુસ ધ અમાઉન્ટ ઓફ ધ ટ્રેશ. બીજું કે આપણે જે માત્રા છે કચરાની તે ઓછી કરવી જોઈએ. રિડ્યુસ એટલે કે ઓછી કરવી જોઈએ, અમાઉન્ટ એટલે કે માત્રા, ટ્રેશ કચરો. વી જનરેટ સ્ટ્રોઝ, ટિશ્યુઝ, રેપર્સ, બેટરીઝ, ફાસ્ટ ફૂડ જંક્સ, ઓલ ધીસ એન્ડ અપ ઇન અ લેક્સ. એટલે કે આપણે જે પણ સાધનોનો ઉપયોગ કરીએ છીએ, સ્ટ્રોઝ, ટિશ્યુઝ, રેપર્સ, બેટરીઝ, ફાસ્ટ ફૂડ જંક, બધાનો જ આપણે તળાવમાં અંત કરીએ છીએ. એન્ડ ધે કમ ફ્રોમ અવર હોમ્સ, અને તે બધા જ આપણા ઘરોમાંથી આવે છે. ઇફ વી કેન રિડ્યુસ ધ અમાઉન્ટ ઓફ ગ્રેબેજ એટ હોમ, જો આપણે ઘરમાં જ કચરાની માત્રા ઓછી કરીશું. એન્ડ ઇફ વી કેન ડિસ્પોઝ ઓલ ગ્રેબેજ સેફલી, અને આપણે બધા જ કચરાનો નિકાલ સુરક્ષિત રીતે કરીશું. ધેટ ઇટ સેલ્ફ ઇઝ અ ગ્રેટ ડીલ, તે જ એક મોટું કામ હશે. સવાલ છે, વોટ ઇક્વિપમેન્ટ આર યુઝ ટુ ક્લીન ધ લેક? એટલે કે તળાવ સાફ કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે? ધે યુઝ ટૂલ્સ લાઇક રેક્સ એન્ડ સ્પેડ્સ એટલે કે પાવડો. ડિપેન્ડિંગ ઓન ધ સાઇઝ ઓફ ધ લેક, હાઉ મચ, સેકન્ડ ક્વેશ્ચન, હાઉ મચ ટાઈમ ઇટ ટેક ટુ ક્લીન અ લેક? એટલે કે તેમને તળાવ સાફ કરવામાં કેટલો સમય લાગે છે? તો જવાબ છે ડિપેન્ડિંગ ઓન ધ સાઇઝ ઓફ ધ લેક એટલે કે તળાવની કદ પર આધારિત છે. ત્યારબાદ એન્ડ ધ અમાઉન્ટ ઓફ ગ્રેબેજ એટલે કે કચરાની માત્રા. ઇટ ટેક્સ એનીવેર બિટવીન 5 days એન્ડ 3 months ટુ ક્લીન અ લેક. તેઓને 5 દિવસ અને 3 મહિના જેટલો સમય લાગે છે કોઈ પણ જગ્યાએ તળાવ સાફ કરવામાં. થર્ડ ક્વેશ્ચન, વોટ કાઇન્ડ ઓફ થ્રેશ શુડ નોટ બી થ્રોન આઉટસાઇડ ફ્રોમ અવર હોમ્સ? કે કઈ પ્રકારનો કચરો આપણે ફેંકવો ન જોઈએ ઘરની બહાર? તો અરુણ સલાહ આપે છે, અરુણ એડવાઇઝિસ અસ ટુ સ્ટોપ થ્રોવિંગ ટ્રેશ આઉટસાઇડ અવર હોમ્સ એન્ડ રિડ્યુસ ધ અમાઉન્ટ ઓફ ટ્રેશ ધેટ વી જનરેટ. જે આપણે કચરો ઉત્પન્ન કરીએ છીએ તેની માત્રા આપણે ઓછી કરવી જોઈએ. ત્યારબાદ ફોર્થ પેરેગ્રાફ, આ પણ અરુણ કૃષ્ણમૂર્તિના ઇન્ટરવ્યૂ પર જ આધારિત છે. ઇન્ટરવ્યુઅર કહે છે, વિચ એક્સપિરિયન્સ એઝ અ ચાઇલ્ડ ઇન્સ્પાયર્ડ યુ ટુ ટેક અપ ધ કઝ ઓફ એન્વાયરમેન્ટ? એટલે કે તમે બાળકોને કઈ રીતે કયા અનુભવ દ્વારા તમે તેને બાળકને ઇન્સ્પાયર કરી શકશો? ધ કેસીસ ઓફ એન્વાયરમેન્ટ એટલે કે તમે પર્યાવરણનું કારણ દર્શાવી શકશો બાળકો સામે. અરુણ કૃષ્ણમૂર્તિ, અ બ્યુટિફુલ લેક નેક્સ્ટ ટુ માય હાઉસ. એટલે કે જીવનમાં તમારો કયો અનુભવ છે કે જેના દ્વારા તમે બાળકોને ઇન્સ્પાયર કરી શકશો પર્યાવરણ તરફ વળવા માટે, પર્યાવરણને સુરક્ષિત કરવા માટે અને પર્યાવરણને બચાવવા માટેના કારણો જે છે તેને તમે કઈ રીતે બાળકોને પ્રોત્સાહિત કરી શકશો? અરુણ કૃષ્ણમૂર્તિ કહે છે, અ બ્યુટિફુલ લેક નેક્સ્ટ ટુ માય હાઉસ. એક સુંદર તળાવ મારા ઘરની બાજુમાં છે એટલે કે ઘર પછી છે. વિચ હેડ અ લોટ ઓફ બર્ડ્સ, ફ્રોગ્સ એન્ડ સ્નેક્સ, વોઝ હેવીલી પોલ્યુટેડ. એટલે કે જ્યાં લોટ ઓફ બર્ડ્સ ઘણા બધા પક્ષીઓ, દેડકાઓ અને સાપો તેને ખૂબ જ ખરાબ રીતે પોલ્યુટેડ એટલે કે પ્રદૂષિત કરે છે. ઇટ લીડ ટુ ધ સ્પ્રેડ ઓફ મોસ્કિટોઝ, અને તે
ફેલાવો કરે છે મચ્છરોનો, દોરી જાય છે મચ્છરોના ફેલાવો તરફ. એન્ડ ટર્ન અ લવલી પ્લેસ ઇન્ટુ એન અગલી નેબરહુડ, એટલે કે સુંદર, તેને પરિવર્તિત કરે છે સુંદર જગ્યાને ખરાબ પાડોશીના રૂપમાં. ધીસ હર્ટ મી બેડલી એન્ડ આઈ વોન્ટેડ ટુ ડુ સમથિંગ અબાઉટ ઇટ. ધીસ હર્ટ મી એટલે કે આનાથી મને ઘણું જ દુઃખ પહોંચ્યું હતું, ખરાબ રીતે, અંદરથી મને દુઃખ પહોંચ્યું હતું. એન્ડ આઈ વોન્ટેડ અને હું ઈચ્છતો હતો, ડુ સમથિંગ અબાઉટ ઇટ અને હું તેના વિશે કંઈક કરવા ઈચ્છતો હતો. ઇન્ટરવ્યુઅર: વોટ વોઝ યોર ફર્સ્ટ એક્ટિવિટી? ઇન્ટરવ્યુઅર પૂછે છે કે તમારી પહેલી એક્ટિવિટી શું હતી? કૃષ્ણમૂર્તિ કહે છે, આઈ ગોટ ટુગેધર વિથ અ કપલ ઓફ માય ફ્રેન્ડ્સ. હું મારા કેટલાક મિત્રો સાથે ભેગો થયો. એન્ડ ક્લીન ધ પોન્ડ નેક્સ્ટ ટુ માય હાઉસ. અને મેં મારા ઘરની જે બાજુમાં તળાવ છે તેને મેં સાફ કર્યો. ધીસ વોઝ ધ ફર્સ્ટ એક્ટિવિટી. તે મારી પહેલી એક્ટિવિટી હતી, એટલે કે મારું પહેલું કાર્ય હતું. ઇન્ટરવ્યુઅર બીજો સવાલ પૂછે છે, વોટ કાઇન્ડ ઓફ સપોર્ટ ડીડ યુ ગેટ ફ્રોમ યોર પેરેન્ટ્સ? એટલે કે કઈ પ્રકારની મદદ તમને તમારા માતા પિતા દ્વારા મળી હતી? કૃષ્ણમૂર્તિ: આઈ હેવ સપોર્ટિવ પેરેન્ટ્સ. એટલે કે જે મારા માતા પિતા હતા તે મને હંમેશા મદદ કરવાવાળા હતા, સપોર્ટિવ હતા, મદદગાર હતા. હુ અન્ડરસ્ટુડ ધેટ માય ઇન્ટરેસ્ટ વોઝ ધ એન્વાયરમેન્ટ. તેઓ સમજતા હતા, મારો જે રસ છે પર્યાવરણમાં તેને તેઓ સમજતા હતા. તે હેવ નેવર સ્ટોપ મી ફ્રોમ ડુઈંગ વોટ આઈ વોન્ટ. તેઓએ મને કદી રોક્યો નથી ફ્રોમ ડુઈંગ, કરવામાં, વોટ આઈ વોન્ટ, જે હું ઈચ્છતો હતો તે કરવામાં તેઓએ મને કદી રોક્યો નથી. On my paint, I also made sure that I did not fail my parents in any way. એટલે કે મેં ક્યારેય પણ મારા જે કાર્યો છે તેમાં મેં ક્યારેય પણ મારા માતા પિતાને I also made sure that, અને હું ખાતરી કરતો હતો કે I did not fail my parents in any way. I always informed them about everything that I did and took their advice before jumping into action. મેં ક્યારેય પણ તેમને દુઃખ પહોંચાડ્યું નથી અને આઈ ઓલવેઝ ઇન્ફોર્મ, હું તેમને હંમેશા માહિતગાર કરતો હતો, ધેમ અબાઉટ એવરીથિંગ, બધા જ વિશે, ધેટ આઈ ડીડ, જે હું કરી રહ્યો હતો, એન્ડ ટુક ધેર એડવાઇસ, અને હું તેમની સલાહ લેતો બિફોર, પહેલાં, જમ્પિંગ ઇન્ટુ એક્શન, કાર્યમાં કૂદવા પહેલાં, એટલે કાર્ય કરવા પહેલાં હું હંમેશા તેમની સલાહ લેતો હતો. ક્વેશ્ચન 1. વાય ડીડ અ લવલી પ્લેસ ટર્ન ઇન્ટુ એન અગલી નેબરહુડ? એટલે કે શા માટે સુંદર જગ્યા એક ખરાબ, ગંદા પાડોશીના રૂપમાં બદલાઈ ગઈ હતી? તો જવાબ છે, લવલી પ્લેસ ટર્ન ઇન્ટુ એન અગલી નેબરહુડ બીકોઝ અ લેક next to his house was so polluted that it spread mosquitoes and turned the place into an ugly neighborhood. એટલે કે જે ઘરની બાજુમાં જે તળાવ હતું તે ખૂબ જ પ્રદૂષિત હતું અને તેના દ્વારા મચ્છરોનો ફેલાવો થતો હતો અને તેથી જ સુંદર જગ્યા ખરાબ પાડોશીના રૂપમાં બદલાઈ ગઈ હતી. વોટ વોઝ ધ ઇન્ટરેસ્ટ ઓફ કૃષ્ણમૂર્તિ? અરુણનો શેમાં રસ હતો? શું રસ હતો? તો અરુણને પર્યાવરણમાં રસ હતો. અરુણ્સ ઇન્ટરેસ્ટ ઇન એન્વાયરમેન્ટ. વોટ કૃષ્ણમૂર્તિ ડીડ બિફોર જમ્પિંગ ઇન્ટુ એન એક્શન? એટલે કે કૃષ્ણમૂર્તિ કાર્યમાં પડવા પહેલાં શું કરતા હતા? અરુણ ઓલવેઝ ઇન્ફોર્મ હિઝ પેરેન્ટ્સ. જવાબ છે, અરુણ ઓલવેઝ ઇન્ફોર્મ હિઝ પેરેન્ટ્સ અબાઉટ હિઝ એક્ટિવિટીઝ એન્ડ ટુક ધેર એડવાઇસ બિફોર જમ્પિંગ ઇન્ટુ એક્શન. અને તેમની સલાહ લેતો, કામ કરવા પહેલાં તેમની સલાહ લેતો હતો. નેક્સ્ટ, રીડ ધ ઇન્ટરવ્યૂ ઓફ ફેમસ એક્ટર અમિતાભ બચ્ચન એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. ઇન્ટરવ્યુઅર પૂછે છે અમિતાભ બચ્ચનને કે ટેલ અસ અબાઉટ યોર બેકગ્રાઉન્ડ. વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરવા પહેલાં જે ઇન્ટરવ્યૂ પૂછ્યું તે પહેલાં આપણે જોઈએ તો અમિતાભ બચ્ચનને બધા જ જાણે છે અને તેમના વિશે પણ ઘણી બધી માહિતીઓ તમને હશે. એમના મૂવીઝથી માંડીને દરેક વસ્તુ તમે ખબર હશે, કારણ કે એક્ટર છે અને ઘણા બધા એમના ફેન હશે. તો ઇન્ટરવ્યુઅરના સવાલના જવાબમાં અમિતાભ બચ્ચન કહે છે કે વી વેર બોર્ન ઇન અલ્હાબાદ. અમારો જન્મ અલ્હાબાદમાં થયો હતો. માય ફાધર કેમ ફ્રોમ અ વેરી વેસ્ટર્ન બેકગ્રાઉન્ડ એન્ડ માય મધર વોઝ વેરી વેસ્ટર્ન.
એટલે કે એમના માતા પિતા બંને અલગ અલગ દેશ, એટલે કે દેશ મીન્સ બેકગ્રાઉન્ડમાંથી આવતા હતા, એસ્ટર્ન અને વેસ્ટર્ન. She studied in a convent. She had an English nurse to look after her and she came from a very affluent house. અહીંયા એના માતાની જે ક્વોલિટીઝ છે તેમના વિશે કહેવામાં આવ્યું છે. There was a lot of difference in their cultures. જે કલ્ચર છે એસ્ટર્ન અને વેસ્ટર્ન, પાશ્ચાત્ય અને પશ્ચિમી, તેમના વિશે તેમના બંને ફાધર અને મધરની વચ્ચે ઘણું ડિફરન્ટ છે. એસ્ટર્ન એટલે પાશ્ચાત્ય અને વેસ્ટર્ન એટલે પશ્ચિમી. There was a lot of difference in their culture. My father is a Kayastu from UP. My mother is from Punjab. She is Sikh. My father is a writer, a poet, man of letters, a stalwart. My mother strong in her values, in her beliefs. સ્ટુડન્ટ્સ, અહીંયા જે એમના માતા પિતાના જે ડિફરન્સ છે તેમના વિશે એમણે વાત કરી છે. એક યુપીમાંથી હતા અને એક એમના જે માતા હતા તે પંજાબમાંથી હતા અને તેઓ શીખ હતા. તેમના પિતાજી રાઇટર, પોએટ એટલે કે કવિ, એ રીતની એમની ક્વોલિટીઝ એમનામાં હતી. ત્યારબાદ માય મધર સ્ટ્રોંગ ઇન હર વેલ્યુઝ, ઇન હર બિલીફ્સ, એટલે કે તેમને જે માતા હતી તે અલગ પ્રકારના જે પશ્ચિમી બેકગ્રાઉન્ડમાંથી આવતા હતા, તે તેમની જે નેચર હતી તે પણ અલગ હતી અને તેઓ એક મજબૂત સ્ત્રી હતા. ઇન્ટરવ્યુઅર: આફ્ટર યુ પાસ્ડ આઉટ ઓફ બોર્ડિંગ સ્કૂલ, વોઝ ઇટ ડિફિકલ્ટ ફોર યુ ટુ ઓબ્ટેન અ જોબ? એટલે કે તમે જ્યારે બોર્ડિંગ સ્કૂલ પાસ કરી તો તમારા માટે જોબ એટલે કે નોકરી મેળવવાનું મુશ્કેલ હતું? અમિતાભ બચ્ચન કહે છે, વેલ, there was a lot of rejection because everywhere I went I failed to get a job. ઘણા બધા રિજેક્શન થયા હતા, એટલે કે એમને ના પાડવામાં આવી હતી જ્યાં જ્યાં જોબ લેવા જતા હતા ત્યાં. because I was either not qualified, કોઈ જગ્યાએ એમને ક્વોલિફાઈડ નહોતા કરવામાં આવતા, ભણતર ઓછા હોવાના કારણે. ઇનોગોર આઈ વોઝ ટુ શાય ઓર આઈ વોઝ ટુ ટંગ ટાઈડ ડ્યુરિંગ, મોટા અવાજના લીધે, શ્યામવર્ણના લીધે પણ તેમને નકારવામાં આવતા હતા. બાય ઇન્ટરવ્યૂ એન્ડ ધેર વેર મોર ક્વોલિફાઈડ પીપલ ગેટિંગ ઇટ, અને કોઈક વખત તો એમના કરતાં વધારે ક્વોલિફાઈડ લોકો હોવાના કારણે તેઓને જોબમાં નકારતા હતા, રિજેક્શન મળતું હતું. ફર્સ્ટ ક્વેશ્ચન, રાઇટ ધ ક્વોલિટીઝ ઓફ અમિતાભ બચ્ચન્સ મધર. અમિતાભ બચ્ચનના મધર જે છે તેમની ક્વોલિટીઝ, જે ખાસિયતો છે તેમના વિશે પૂછવામાં આવ્યું છે. અમિતાભ બચ્ચન્સ મધર વોઝ વેરી વેસ્ટર્ન. શી studied in convent. She came from a very affluent house. She was strong in her values, in her beliefs. એમની જે ક્વોલિટીઝ છે તેમના વિશે અહીંયા લખવાનું છે. રાઇટ ધ ક્વોલિટીઝ ઓફ અમિતાભ બચ્ચન્સ ફાધર. Amitabh Bachchan's father came from a very Western background. He is a writer, a poet, man of letters, a stalwart. ત્યારબાદ થર્ડ ક્વેશ્ચન, વાય અમિતાભ બચ્ચન ફેલ ટુ ગેટ અ જોબ. તેમને જોબ મેળવવા માટે શા માટે નિષ્ફળ રહેતા હતા? અમિતાભ બચ્ચન ફેલ ટુ ગેટ અ જોબ because he was either not qualified enough, or he was too shy, or he was too tongue-tied during his interview and there were more qualified people getting it. એટલે જે લાસ્ટ પેરેગ્રાફ છે તેમાંથી આ ત્રીજો જવાબ બનશે. તો સ્ટુડન્ટ્સ, અહીંયા જે આપણો સેક્શન બી છે તે પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને સમજણ પડી હશે અને તમને જે જવાબો લખાવ્યા છે તે તમે તમારી નોટબુકમાં લખી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં આપણે સેક્શન સી ભણીશું. ત્યાં સુધી બધાને ગુડ બાય. થેન્ક યુ.